એ મારા કાળજાના કટકા અજ પલ્લવારમાં પોતાના ને પારકા કરીને પારકા નાને પોતાના કરવાના છે સગુણાબા. પણ જ્યારથી લીલુડા માંડવા હેઠે ચોરીના ચાર ફરવા બેઠા છો ને મારા પેટ, ત્યારથી તારી જનતા તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી સગુણાબા. તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની એલી વરહે ઝીણા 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 ઓડા બયા જાય છે સગુણાબા. પણ હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે તમને કઈ વાતનું ઓછું આવ્યું છે મારા પેટ. પણ શું કરીએ, ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે. છઠ્ઠીના કોઈ દી છૂકે નહીં, હુનર કરે આડા ફરે મારા પેટ. હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે તને એક જવતલની આશ રહી ગઈ છે સગુણાબા. પણ શું કરીએ મારા પેટ, આ સવારના સૂર્ય નારાયણ તપતાની સાથે તમારા પિતાશ્રી નગર વાટે ગયા હતા. નગરથી પાછા આયા મને વાત કરી કે નગરજનો મને મેણા મારે છે. ત્યારે કાળિયા ઠાકરને ઠપકો દીધો કે મને દીકરો કાનો દીધો. પણ અખિલ બ્રહ્માંડના નાથને એટલું કહું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, યુગો યુગો સુધી માતા મિનળતે બનાવજે. કદાચ દીકરો આપવાનું ભૂલી જાજે, પણ દીકરી સગુણા આપવાનું ના ભૂલતો મારા નાથ. કારણ કે દીકરો જન્મે ને તો એક કુંડ ને તારે છે, દીકરી જન્મે ને તો બે કુંડ ને તારે છે સગુણાબા. આજે એક કહેતા એનું પિયરિયું ને બીજું કહેતા એનું સાસરિયું. પણ આવી વિદાયું તો કોને ખબર હોય સગુણાબા, કે જે જનેતાને કંધોતર દીકરો નહીં હોય ને જનેતાને ખબર છે કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે. અને જે બેનીને પાદર વરાયો એવો ભાઈ નહીં હોય બેનને ખબર છે કે વીરા વિનાની વિદાયું કેવી વહમી લાગે છે સગુણાબા, કેવી વહમી લાગે છે. પણ સગુણાબા, તારે જો એક માડીનું જાયું વીરો હોત ને મારા પેટ, તો લીલુડા માંડવા હેઠે તારા ઝીણા ઝીણા જવતલ હોમત. પણ સગુણાબા, તારી જનતાનો ખોળો તો આ રાંદલે ખાલી રાખ્યું છે. પણ વીરા પરદાને તારા ઝીણા ઝીણા જવતલ હોમીની ઈ પણ આશા પૂરી કરી દીધી છે મારા પેટ. તારા દાઈજાની અંદર તો ગાડા ભરાઈ ભરાઈને કરિયાવર કર્યું છે સગુણાબા. પણ સગુણાબા, ઈ કાચના ટુકડા તો કાલ સવારે ભાંગીને ભૂકો થઈ જાય મારા પેટ. પણ હાચો કરિયાવર તો તારી જનતાના આપેલા સંસ્કાર છે કે તારે સાસરિયાની અંદર કઈ રીતે રહેવું સગુણાબા, કઈ રીતે રહેવું. આજે તારા સાસુ સસરા ને માતા પિતા માનજે. જેઠ જોઈને જીણા બોલજો, જેઠાણી ને મોટી બેન માનજે સગુણાબા. આજે ગમે એવો તારો પતિ હોય ને, પતિને પરમેશ્વર માનજે હો સગુણાબા. કારણ કે પતિને પરમેશ્વર માનવું હોય તો ભારતની આર્ય નારીનો ધર્મ છે મારા વિહામાં. સગુણાબા, શું કરીએ મારા પેટ, કદાચ પોકરંગની ભીતરમાં ખાડો પડ્યો હોત ને તો કોઈ રંગ રોકીને ખાડો ભુરાઈ શકત સગુણાબા. આ તો તારા ને મારા કર્મમાં ખાડા પડ્યા છે સગુણાબા, કઈ રીતે ભુરાય છે. પણ સગુણાબા, મારા વાલપના વિહામાં મારી ગમે એવું બગીચામાં ફૂલ ખીલે ને તે ફૂલને પણ ડાળી છોડીને મંદિરિયામાં જાવું પડે છે. એમાં દીકરી ઉંમર લાયક થાય એટલે સૌને સાસરે વરાવી પડે સગુણાબા. સૌના સાસરે વરાવી પડે. કદાચ અમીર બાપની હોય કે એક ઝૂંપડામાં રહેવા ગરીબ બાપની દીકરી હોય, દીકરી ઉંમર લાયક થાય એટલે સૌને સાસરે વરાવી પડે. હું જાણું છું કે વેરીને તમે વેવાયો કર્યા છે, તમને દુખડા દેવામાં કોઈ જાતની કચાશ નહીં રાખી સગુણાબા. પણ સગુણાબા, સાસરિયાની અંદર તારી વાંજણી જનતાની યાદ આવે ને તો વેતા વાયરાથી વાત કરજો ને ઉડતા પંખીને સંદેશો દેજો સગુણાબા. કારણ
કે તારી માથેથી સુખના વાદળ તો હંમેશના માટે વયા જાય. આજે દુઃખના વાદળ કારા ભમર થઈને સવાઈ જાય સગુણા બા. આજ સાસરિયામાં સારો પ્રસંગ આવશે, નવરો પ્રસંગ આવશે. તારી દેરાણી જેઠાણીની રાહ મામેરા આવશે સગુણા બા. કારણ કે તારા મામેરાની આશા નહીં રાખતી સગુણા બા. જો તારો માડીનો જાજો વિનો હોતે તો તારા સાસરિયામાં મામેરા પૂરવા આવે સગુણા બા. અને ક્યારેક તો તારી સાસુ નણંદલ જેઠાણી એવું કપરું વેણ બોલી જાય કે સગુણા વહુ તમે તો નપાઈ છો નપાઈ. તારે પિંગલગઢના કોઈ ખૂણે બેહીને બે આહુડા પાડી લેજે મારા વિયામાં. પણ પોકરણગઢ હાંભે મીઠ નહીં માનતા સગુણા. જો કદાચ પોકરણગઢ હાંભે મીઠ માનશો ને મારા પેટ તો તારી વાંજણી જનેતા ને ઝેર પીવાના વારા આવશે સગુણા બા. એટલે તો કહેવતમાં કીધું છે સગુણા બા કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય સગુણા બા, લાડો દોરે ત્યાં જાય. અને તમે તો એક રજપૂતના સંતાન છો. રજપૂતના સંતાન રડતા રોડા લાગે નહીં મારા પેટ. અને કોણ કહે છે દીકરી સાપનો વારો છે? અરે દીકરી તો તુલસીનો ક્યારો છે સગુણા બા. દીકરીની વેદના જાણી શકે તો એક એની જનેતા જાણી શકે. સગુણા બા કદાચ મૂછે લીંબુ લટકતા હોય ને તો એના બાપની આંખમાંથી આહુડા જાતા નથી સગુણા બા. પણ એક એનો કારજાનો કટકો સાસરે જાય ને ત્યારે એનો બાપ ભાંગીને ભૂકો થઈ જાય છે સગુણા બા. ક્યારે તારા બાપની પાઘડીને કલક લાગે ને તું આડું પગલું ભરતા નહીં સગુણા બા. કારણ કે વેરીને તો વેવાયો કર્યા છે. દુખડા દેવામાં કોઈ જાતની કચાશ રાખશે નહીં મારા પેટ. ઈ છતાંય જો દુખડા સહન ના થાય ને સગુણા બા તો તારી જનેતાએ તારા કરિયાવરની અંદર એક ઝેરની શીશી પણ મૂકી દીધી છે. ઝેર પીને તમારા દેહ તારજો પણ પોકરણગઢ પાછા નહીં ફરતા સગુણા બા. આજે નાનેથી મોટી કરવામાં મારાથી તમને કવિણ બવિણ બોલાઈ ગયું હોય તો તારી જનતા ને તારી સૈયર સમજીને માફ કરી દેજે. સગુણા બા આજે આપીને તો તમને શું આપું, પણ આટલા આશીષ જરૂર આપી સગુણા બા કે અખંડ સૌભાગ્યવતી રહેજો મારા પેટ. અને છેટાની વાટે જવાનું છે. માથડિયા દુખશે માર્ગમાં માં નહીં મળે સગુણા બા. કારણ કે તારી જનેતાનો સાથ તો પાદર સુધી હોય છે. આજે પાદર થી પીયુની હંગાતે વરાવી દેવું પણ જ્યાં સુધી પોકરણગઢનો સીમાડો પૂરો ન થાય નહીં સગુણા બા ત્યાં સુધી ઘૂંઘટો ઉગાડીને પાછું વરીને નહીં જોતી સગુણા બા. જો કદાચ પાછું વરીને જોહો ને તો તારી વાંજણી મિનળ બાની તને મમતા નહીં મેલાય સગુણા બા, મમતા નહીં મેલાય. દીકરી એકદમ પૈણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ને સગુણા બા ક્યારેય પિયરમાં પાછી નથી આવતી. એટલે સગુણા બા જાતા જાતા તમારા દલડાની અંદર મંડળાની અંદર કોઈ વાતું હોય તો લીલુડા માંડવા એટલે તમારી અભાગણી જનતા કહે છે કે દલડાની વાતું કરતા જાજો સગુણા બા, દલડાની વાતું કરતા જાજો. પાદર મારા પિયુજીના એટલા માર્યું વાજન ઉભા છે માં. જાણું છું મારા વિહામાં પરવાની અંદર સગુણા બા પારકા થઈ જાય માં. જાણું છું વારી વારીને પોકરણ કરના જાણવા જોઈએ સગુણા બા. કારણ કે પછી કદાચ મારે પોકરણગઢ આવવાનું થાય કે ના મારા પેટ તારા એક એક શબ્દ તારી જનતાના કાળજા વિધિ કાઈ છે મારા પેટ.
શું કામ તમારી જનતાને આવા દુઃખ આપો છો? જે જોઈએ એ માગી લ્યો સગુણા બા, જોઈએ એ માગી લ્યો. જાણું છું માં કે દીકરી રાજાની હોય કે રંગની હોય માં, અમારા પેટ ઉંમર લાયક થયેલા હારે જવું પડે. જવું પડે મારા પેટ. એ વાત તો તારી સગુણાએ જાણે છે માં. અમારા વિયામાં પણ તારી સગુણાને તો વેરી ના કરે જય સગુણા બા. આ કર્મે લઈકો કીર્તાર છઠ્ઠી ના છુકે નહીં, હુનર કરે તોય હાલ કરે આડા પોરે મારા પેટ. કતો વિધાતા તારાને મારા લેખ લખતા ભૂલી ગઈ, કતો વિધાતા વેરણ બની ગઈ સગુણા બા. નકર આવા લેખ લખે નહીં મારા પેટ. એટલે હરખેથી દલડાની વાતો કરજો. કોઈ વાતની ચિંતા લાગે અમારા પેટ કદાચ મને કવડા સાસર વેલી અંદર છોડો છો મારા પેટ. ડગલે પગલે પડશે તોય સગુણા એક ખૂણામાં બેહીને રોઈ લે માં. ખમા મારા પેટ, તમે જાજી ખમા. પણ તમારી ઉજળી આબરૂને કણકનું ખારું ટીલું લાગે ને માં. અમારા પેટ એવું કામ સગુણા કોઈ દિવસ સગુણા નહીં બા. કરે માં. અમારા પેટ કર્યાવર આપ મને ગાડા ભરાય ભરાય જાણો છો મારા પેટ. કર્યાવર ચીજ વસ્તુની અંદર સગુણાને કોઈ જાતની ખામી નથી માં. તો મારા પેટ પણ મારા હાહર વેલની અંદર મને ઠેસ કે ટેબુ લાગશે ને માં. અમારા પેટ તોય મારા મોઢામાંથી ખમા મારા વીરાને બોલાઈ જાણું છું જાય મારા પેટ, જાણું છું. હા માં, અમારા પેટ હું તો નભાઈ છું ને માં. સગુણા બા. હું તો નભાઈ છું માં. આ ખોડિયાર ઉપર ભરોસો રાખજે, કાળિયા ઠાકર ઉપર ભરોસો રાખજે. આજ મીરાનો શામ બન્યો હોય ને, જો સામળિયાની હુંડી શિકારી હોય, જો પરિસભામાં દ્રૌપદીના ચીર ફૂર્યા હોય ને, તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણા બા, જરૂર બની જશે. કદાચ મને હાહર વેલની અંદર મીણ પાયલા કોયડાનું માર પડશે ને માં. આ સગુણા બા તો આ સગુણા હસ્ત મુખે સહન કરી લે માં. પણ મારા માતા પિતાને કોઈ વાંચ્યા કે ને માં. નહીં સગુણા બા, એ આ સગુણાથી સહન નહીં થાય માં. સગુણા બા, તારે તો એક દી રડવાનું છે. તારી વાંજણી જનેતાને તો જુગ જુગ રડવાનું છે સગુણા બા, જુગ જુગ રડવાનું છે. એટલે આવો વિલાપ છોડી દે મારા પેટ ને હરખેથી દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો. છેલ્લુકી વાર અમારા પેટ છેલ્લુકી વાર તારી સગુણાને ભેટી લે, રોઈ લે માં. હા સગુણા બા, ખોળામાં બેહીને રમાડી લે માં. કારણ કે પછી કદાચ તને આ સગુણાનું જીવતું કે મરેલું મોઢું જો એ સગુણા બા, શું કામ તારી જનતાના દલડા દુભાવું છો? હજી તા એક એક શબ્દ તારી જનતાના કાળજા ખાય છે સગુણા બા, કાળજા બેંધી ખાય છે. દલડાની વાતો કરો ને મારા પેટ. અમારા પેટ આજ મારા ચાર ચાર મગજ હુના વરદાનામાં. આ સગુણા બા, એકાદ મારી પાદર વડાવ્યો વીરો હોત ને માં, તો પોખરણ કટના પાદર સુધી મને વડાવા આવ્યો તો માં. આ સગુણા બા, મારા હાર વેગડી અંદર રક્ષાબંધન આવશે માં. મારી દેરાણી જેઠાણીના બૈલા આવશે માં. જાણું છું બેટા પેટ, જાણું છું. મારી દેરાણી જેઠાણીના વીરા આવશે માં. હું તો નભાઈ છું માં. સગુણા બા, મારી રાખડી બંધાવા કોણ આવશે માં. સગુણા બા, આજ વીર ગીરનો દોરો લઈને કાળિયા ઠાકરની સભ્ય ચડાવજો. જરૂર તમારો વીરો બનશે સગુણા બા, જરૂર તમારો વીરો બનશે.
તું છેલ્લું કી વાર મારા પેટ છેલ્લું કી વાર સગુણાના દલ્લાની વેદના સાંભળી લે માં કરો મારા પેટ દલડાની વાતો કરો. પાણી ખેતર હોય તો એમ ખેડીએ હરે રે ઓલા ડુંગરા ખેડાનો જાણો છો મારા પેટ પન કાગળ ઓલા કાગળ હોય તો એમ વાંચીએ આ કોઈના કિસ્મત વાંચ્યા નો જા પણ ખરા જોને મારા કાચા પડા હરે રે કેવા વિધિએ લખ્યા તારા લે પણ બાધા વિનાના તારે ય બોલા હરે રે યમે કોને જઈ કરે ફરિયા પણ બાધા હરે સગુણા તારે ય બોલા હરે રે યમે કોને જઈ કરે ફરિયા દલડાની વાતો કરો સગુણા બા દલડાની વાતો કરો આજ બળે વયા આવશે ને મારી જાયો હા બડા રાખડી કોને બાંધવાને જાવ રાખડી એ સગુણા કોને બાંધવાને જાવ કોકના મામેરાયા આવશે ને બૈલો મને આ બડા છાના રહી જાવ મારા પેટ છાના રહી જાવ હું આ કુળની દેવીને એટલું કહીશ કે મારી સગુણાની લાજ રાખશે મારી માવડી અને સગુણા બા આવો વિલાપ છોડી દ્યો આજ ઝાલ રે વિનાની રોવે જે માછલી રે વીરા વિના રોવે સગુણા બેન ભૈલા આજ રૂવે લાલકડી વે આજ જલ રે વિનાની રૂવે જે માછલી છાના રહી જાવ સગુણા બા છાના રહી જાવ સગુણા બાપાનો પકડીને માંગે છે માં અમારા પેટ મામાને આપશો ને માં જોઈએ ઈ માંગી લો સગુણા બા કારણ કે નાણું તો અનડેક મળશે પણ આવું ટાણું સાસરિયામાં ક્યારેય નહીં મળે સગુણા બા ક્યારેય નહીં મળે અરે માતાજી મારા અમારા પેટ આજ માતાજી મારા દેવું હોય તે દ્યો
લાડકીને જાવું મારી રે ગયું રે માણારા. આવી રૂડી આંજવાડી રાતા વિચકો રે બાંધ્યો હીરાનો રે માણારા. જનની દીધા માતાએ દીધા મમતાના દાન રે. તારી જનની દીધા લાડકી મમતાના દાના હરખેથી સાવો લાડકી સાસરીએ માણારા. હરખેથી સાવો લાડકી સાસરીએ માણારા. સગુણા તમારા કાજાનો કટકો છે પિતાજી. તો પછી શા માટે ગબરુડી ગાયનો કિલેથી સોરીને ખાલથી મારે એની હતા એને મેં કહેવાય કે આ મારા બાળ આવો રુદન છોડી સાસરે સીધો બેટા.
રમ્યા રમ્યા લાડકી મોલા બે પાલા સાઈબોજી તેડા મોકલે રે માણા રાજ પરણોજી તેડા મોકલે રે માણા રાજ પરણોજી તેડા મોકલે રે માણા એ સુગુણા બા શું કામ મારા પેટ આવો વિલાપ કરો છો અને આજ નગરમાં તમારા પિતાશ્રી બેઠા છે એને મળીને સુખેથી સાસરે સીધાવો સુગુણા બા સાસરે સીધાવો આંબલો રૂડા મોલા ખાણા કે સગુણા બે દાદાના કોળે બેસી બહુ સારું બોલ્યા કે દાદા લડી લડી લાગો પાયા હમે લીધી છે ટાણી આદસ યાદસ પીપરા આદસ દાદાને ચેતા સસરા દેખીને ઘૂંઘટ તાણ જા સાસુ માના પાઓલીએ બેટા પડ જા નાની નણદ બેટા તારી લાડકે એની સામે મુખડા મલકાવજો આદસ યાદસ પીપળો આદસ દાદાને ચેતાર આદસ યાદસ પીપળો આદસ દાદાને છે કાળ જાકે રો કાટકો મારો અજગાટ થી છૂટી ગયો રે રે કાળ જાકે રો કાટકો મારો અજગાટ થી છૂટી ગયો મમતા રૂવે જેમ વેરુમાં વીરડો ફૂટી ગયો મમતા રૂવે જેમ વેરુમાં વીરડો ફૂટી ગયો કાળ જાકે રો કટકો મારો અજગાટ થી છૂટી